અક્ષરની સંખ્યા શીખવાની ને બેન, એ પ્રમાણે આજે તમારે વચ્ચેની સંખ્યા શીખવાની છે. વચ્ચેની સંખ્યા એટલે વચ્ચેનો અંક. તો બાળકો હું તમને અહીંયા જો વિશે બધા સરસ મજાના ખાના દોર્યા છે અને ખાનામાં અંક પણ લખ્યા છે, અંક એટલે કે સંખ્યા એ પણ લખી છે, એટલે અહીંયા હું તમને સમજાવું એ પ્રમાણે તમારે શીખવાનું છે બાળકો, બરાબર ને. જો બાળકો અહીંયા વિશે બગડે બે લખ્યા છે, વચ્ચે અહીંયા ખાનું ખાલી છે અને અહીંયા ચોગડે ચાર છે, બરાબર. તો બે અને ચાર ની વચ્ચે કયો અંક આવે, એટલે કે બે પછી કયો અંક આવે, તમને બધાને આવડે છે. શું આવે? પ્રગડે ત્રણ. તો જો અહીંયા આપણે પ્રગડે ત્રણ લખવાના. શું લખવાનું? પ્રગડે ત્રણ, એટલે કે બે અને ચાર એની વચ્ચે શું આવે ભાઈ? પ્રગડે ત્રણ. એટલે પ્રગડે ત્રણ છે ને એ વચ્ચેની સંખ્યા થઈ બાળકો. એ પ્રમાણે અહીંયા જુઓ, અહીંયા શું છે? પાછળે પાંચ અને વચ્ચે ખાનો ખાલી છે, બાજુમાં શું છે? સાતળે સાત. તો પાછળે પાંચ અને સાતળે સાત એની વચ્ચે કયો અંક આવે ભાઈ? તમારે બધાને યાદ કરવાનું. પાંચ પછી કયો અંક આવે? છગડે છ. તો અહીંયા ભાઈ પાંચ પછી છગડે છ આવે ને, એટલે છગડે છ પાંચ અને સાત ની વચ્ચે આવે બાળકો, બરાબર ને. હવે જુઓ અહીંયા એકડે એક છે, જોયું બાળકો, અને અહીંયા પ્રગડે ત્રણ છે, વચ્ચે ખાનું ખાલી છે, બરાબર ને. તો આપણે જોવાનું કે એક અને ત્રણ ની વચ્ચે કયો અંક આવે, કઈ સંખ્યા આવે, બરાબર ને. તમારે વિચારવાનું, યાદ કરવાનું. તો એક પછી ભાઈ તમને બધાને ખબર જ છે શું આવે? બગડે બે, અને ત્રણ ની પહેલા બગડે બે આવે, બરાબર બાળકો. તો અહીંયા વચ્ચે આવશે બગડે બે બાળકો, એટલે આ બગડે બે વચ્ચેની સંખ્યા થઈ ગઈ, વચ્ચેનો અંક થઈ ગયો. હવે અહીંયા જુઓ, અહીંયા શું આપ્યું છે? આઠડે આઠ, અને અહીંયા શું આપ્યું છે? એકડે મીંડે દસ. તો આઠ અને દસ ની વચ્ચે ખાનું ખાલી છે ને, તો અહીંયા વચ્ચે કઈ સંખ્યા આવે, કયો અંક આવે બાળકો? જુઓ આઠ પછી શું આવે તમારે યાદ કરવાનું, અહીંયા આવે નવડે નવ. એટલે દસ પહેલા નવડે નવ આવે અને આઠ પછી પણ નવડે નવ આવે, એટલે આઠ અને દસ ની વચ્ચે નવડે નવ અંક આવે, બરાબર ને બાળકો. હવે એ જ પ્રમાણે અહીંયા આપણે વિશે ખાના દોરેલા છે, અહીંયા ભાઈ શું લખ્યું છે? મિસે શું લખ્યું છે? ત્રગડે ત્રણ, ત્રગડે ત્રણ લખ્યું છે ને, અને અહીંયા શું લખ્યું છે? પાછળે પાંચ. તો ત્રણ અને પાંચ ની વચ્ચે ખાનું ખાલી છે ને ભાઈ, તો અહીંયા તમારે વચ્ચેનો અંક લખવાનો છે. તો તમારે ભાઈ યાદ કરવાનું, તો ત્રણ પછી ભાઈ શું આવે? ચોગડે ચાર. હમ, તો ચોગડે ચાર છે ને એ પાછળે પાંચ ની પહેલા આવે અને ત્રગડે ત્રણ ની પછી આવે, એટલે ત્રણ અને પાંચ ની વચ્ચે ચોગડે ચાર આવે બાળકો. હવે અહીંયા જુઓ ભાઈ, અહીંયા એકડે એક છે, બરોબર બાળકો, અહીંયા ત્રગડે ત્રણ છે અને વચ્ચે ખાનું ખાલી છે. તો તમારે યાદ કરવાનું કે ત્રણ ની પહેલા કયો અંક આવે અથવા એક ની પછી કયો અંક આવે, બરાબર ને. તો એક પછી કયો અંક આવે બાળકો યાદ કરો, તો તમને બધાને આવડે જ છે. બગડે બે, તો અહીંયા વચ્ચે આવશે બગડે બે. તો એક પછી બે આવે અને ત્રણ ની પહેલા બે આવે, એટલે વચ્ચેનો અંક કયો થયો ભાઈ? બગડે બે. તો આ બધી તમને આજે વિશે વચ્ચેની સંખ્યા એટલે કે વચ્ચેનો અંક તમને શીખવાડ્યો છે બાળકો. તો આ પ્રમાણે તમારે ઘરે વચ્ચેની સંખ્યા એટલે કે વચ્ચેનો અંક શીખવાડ્યો છે. હવે હું તમને હોમવર્ક આપું છું બાળકો. બાળકો તમને આ બુકમાં હોમવર્ક આપું છું, બરોબર. આ બુકમાં તમારે સુંદર અક્ષરે હોમવર્ક કરવાનું છે. જુઓ બાળકો, તમને બધાને હોમવર્ક આપું છું ને, તમારે ધ્યાનથી જોવાનું છે બાળકો, બરોબર. પાના નંબર ખાસ તમારે યાદ રાખવાનો છે બધા બાળકોએ, પાના નંબર 22 અને 36. જુઓ બાળકો, પાના નંબર 22 અને પાના નંબર 36 ઉપર વચ્ચેનો અંક આપેલો છે, એ પ્રમાણે તમારે લેસન કરવાનું છે બાળકો. આવજો બાળકો.